નમસ્તે મિત્રો, સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ તરફથી હું હાર્દિક છાટબાર ફરી એકવાર આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો આજનો જે વિડીયો છે એમાં આપણે 14 એપ્રિલના બધા જ મહત્ત્વના કરંટ અફેર વિશે ચર્ચા કરીશું અને તમારી એક્ઝામને અનુલક્ષીને બધા જ મહત્ત્વના મુદ્દા છે ક્લિયર કરવાનો પ્રયત્ન કરીશું. આજનો વિડીયો તમને જીપીએસસી અને ગુણ સેવાની બધી જ પરીક્ષાઓ માટે ઉપયોગી થશે, તેમજ જો તમે તલાટી, જનરલ ક્લાર્ક અને બિનસચિવાલય જેવી પરીક્ષાઓની પણ આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. વિડીયો સારા લાગતા હોય તો મિત્રો આપ સૌને રિક્વેસ્ટ છે કે લાઇક કરીશ, તમારે કિંમતી સપોર્ટ જરૂર કરતા રહેજો, તમારા મિત્રોની સાથે દરેક વોટ્સએપ ગ્રુપ અને ફેસબુકમાં શેર કરતા રહેજો વિડીયોને, અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. શરૂ કરીએ આજનો વિડીયો લેક્ચર. સૌથી પહેલી વાત કરીએ આંબેડકર જયંતિ વિશે. તો આજે છે 14 એપ્રિલ, બરાબર, એટલે કે આંબેડકરની જન્મજયંતિ. બાબા સાહેબ આંબેડકર, જેને આપણે કહીએ છીએ બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર, ખૂબ જ મોટું મહત્ત્વનું યોગદાન છે બાબા સાહેબ આંબેડકરનું. તો 128મી જન્મજયંતિ છે. તો વર્ષ 2019ના રોજ કેટલામી જન્મજયંતિ છે, એક આવો પ્રશ્ન 100% પૂછાય, તો યાદ રાખવાનું છે 128મી જન્મજયંતિ. જન્મ ક્યારે થયો? તો 14 એપ્રિલ 1800માં. જન્મસ્થળ કયું હતું? મહુ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે હાલમાં અને ભારત. ત્યાર પછી ઉપનામ કયા કયા ઉપનામ તરીકે જાણીતા છે? તો બાબા સાહેબ, દલિતોના મસીહા અને બંધારણના ઘડવૈયા, આ બધા એમના ઉપનામ છે. એના પછીની વાત કરીએ તો મૂળ વતન કયું છે તેમનું? તો કે આંબાવાડે, રત્નાગીરી, જે મહારાષ્ટ્રની અંદર આવેલું છે, મહારાષ્ટ્રના રત્નાગીરી ખાતે આંબાવાડે માં તેમનો જન્મ થયેલો છે. ત્યાર પછી પિતાનું નામ શું છે? રામજી માલોજી સકપાલ, બરાબર, રામજી માલોજી સકપાલ જે પિતાનું, તેમના પિતાનું મૂળ નામ છે. ત્યાર પછી માતાનું નામ શું છે? તો કે ભીમાબાઈ. પત્નીનું નામ શું હતું? તો કે રમાબાઈ. તો આ બધું જ ખૂબ જ અગત્યનું છે. ઘણી વખત પરીક્ષાની અંદર માતાનું નામ પૂછાતું હોય છે, ઘણી વખત જન્મસ્થળ પૂછાતું હોય છે, ઘણી વખત જન્મની તારીખ પણ પૂછાતી હોય છે, બરાબર. તો આમાંથી દરેક વસ્તુ ખૂબ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આખે આખી સ્લાઇડ તમારા માટે ખૂબ જ અગત્યની છે. 100% આમાંથી એક બે પ્રશ્ન પૂછાવાની શક્યતા છે આવનારી પરીક્ષાની અંદર. ત્યાર પછી વાત કરીએ તો તેમના, ઘણી વખત એવો એક પરીક્ષાની અંદર એવો પણ પ્રશ્ન પૂછેલો હતો કે તેના પિતા છે એ કયા હોદ્દા ઉપર કામ કરતા હતા? તો યાદ રાખવાનું છે, સુબેદારના હોદ્દા ઉપર હતા, બરાબર, મિલિટરીની અંદર સુબેદારના હોદ્દા ઉપર હતા ભીમરાવ આંબેડકરના પિતા. ત્યાર પછી વાત કરે તો તેઓ માત્ર ને માત્ર 6 વર્ષની ઉંમરના હતા ત્યારે તેમની માતા ભીમાબાઈનું અવસાન થઈ ગયેલું હતું. તેઓ તેમના માતા પિતાનું કેટલામું? 14મા નંબરનું અને છેલ્લું સંતાન હતા. હવે બહુ અગત્યનો પ્રશ્ન, ભીમરાવ આંબેડકરે કયો ધર્મ અપનાવેલો? ઘણી વખત પરીક્ષાની અંદર પૂછાણું છે, યાદ રાખવાનું છે, મગજમાં ફિટ કરવાનું છે. બૌદ્ધ ધર્મ. ભીમરાવ આંબેડકરે કયો ધર્મ અપનાવેલો છે? બૌદ્ધ ધર્મ. ત્યાર પછી રાજકીય પક્ષ કયો હતો તેમનો? રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા, બરાબર, એમનો રાજકીય પક્ષ હતો. ત્યાર પછી નવો સ્થપાયેલો રાજકીય પક્ષ કયો હતો? શિડ્યુલ કાસ્ટ ફેડરેશન, જેણે સ્થાપના ક્યારે થઈ હતી? તો કે 1942માં સ્થાપના કરેલી હતી. ત્યાર પછી સ્થાપેલ શૈક્ષણિક સંસ્થા છે એનું નામ શું હતું? પીપલ્સ એજ્યુકેશન સોસાયટી, જે 1945માં સ્થાપના કરી હતી ભીમરાવ આંબેડકરે, બરાબર. ત્યાર પછી અભ્યાસ ક્યાં ક્યાંથી કઈ રીતે કરેલો હતો એના વિશે માહિતી જોઈએ તો 1915માં કોલંબિયા યુનિવર્સિટીમાંથી એમએની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરેલી હતી. 1915માં કોલંબિયા યુનિવર્સિટી ખાતે એમએની ઉચ્ચ પદવી પ્રાપ્ત કરેલી હતી. ત્યાર પછી 1916માં તેઓ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને લંડનમાં કાયદાનો અભ્યાસ શરૂ કર્યો અને સાથે સાથે અર્થશાસ્ત્રનો અભ્યાસ પણ ચાલુ જ રાખેલો હતો. ત્યાર પછીની વાત કરીએ તો 14 ઓગસ્ટ 1931ના રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર ગાંધીજી સાથે પ્રથમ મુલાકાત થઈ હતી. તો પ્રશ્ન ઘણી વખત પૂછાય છે આવી રીતે કે ડૉક્ટર આંબેડકર છે, બરાબર, એમની સૌ પ્રથમ મુલાકાત કોની સાથે થઈ હતી, બરાબર? તો યાદ રાખવાનું છે, ગાંધીજી સાથે, બરાબર. 14 ઓગસ્ટ 1931 ઘણી વખત તારીખ પણ પૂછાતી હોય છે. ત્યાર પછી એક પ્રશ્ન આવી રીતે પણ પૂછાયો હતો કે ત્રણેય ગોળ મેજી પરિષદમાં હાજર રહેનાર એકમાત્ર વ્યક્તિ, એમનું નામ શું છે?
તો યાદ રાખવાનું છે ભીમરાવ આંબેડકર. ત્રણેય ગોળ મેજી પરિષદમાં હાજર રહેનાર એકમાત્ર વ્યક્તિ હોય તો એ છે ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછીની વાત કરીએ તો 14 ઓક્ટોબર 1956 રોજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર છે નાગપુર ખાતેથી દીક્ષાભૂમિમાં 380,000 દલિતો સાથે તેમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરેલો હતો. 380,000 દલિતો સાથે બહુ જ અગત્યનો પોઈન્ટ. તેમને ભારત રત્ન ક્યારે મળેલો? તો કે 1990માં ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા હતા. બરાબર, તો પ્રશ્ન એવો પૂછાય કે ડૉક્ટર ભીમરાવ આંબેડકરને ભારત રત્ન ક્યારે મળેલો? તો યાદ રાખવાનું છે 1990માં. મિત્રો, હવે તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે આમાંથી કોઈ પણ એવો અગત્યનો પોઈન્ટ જે મારાથી બાકી રહી ગયો હોય તો એ કોમેન્ટમાં કોમેન્ટ કરીને જણાવજો, જેથી બીજા જે વ્યક્તિઓ છે એને આ વસ્તુ હેલ્પફુલ થઈ શકે. તો મેં જેટલી માહિતી આપી ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે એમાંથી જો કાંઈ પણ મિસિંગ રહેતું હોય, તમે ત્રણેય સ્લાઇડ છે જોઈ શકો છો, તો આ ત્રણેય સ્લાઇડમાંથી કાંઈ પણ એવો અગત્યનો ટોપિક જે પરીક્ષાલક્ષી હોય બાકી રહી ગયો હોય તો આપ સૌને રિક્વેસ્ટ છે કે કોમેન્ટમાં કોમેન્ટ કરી જરૂર જણાવજો. હવે વાત કરીએ જલિયાવાલા બાગના સ્મારક અને સિક્કા ઉપર તાજેતરમાં ડાક ટિકિટ છે અને સિક્કાઓ જાહેર કરવામાં આવેલા છે. સ્મારક ઉપર સિક્કા અને ડાક ટિકિટ જાહેર કરવામાં આવેલી છે, તો એના વિશે થોડીક માહિતી જોઈ લઈએ. તો કોના દ્વારા આનું વિમોચન કરવામાં આવેલું, ખાસ અગત્યનો પોઈન્ટ, અને તો યાદ રાખવાનું છે ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુ દ્વારા છે આ સિક્કા અને ડાક ટિકિટ છે એનું વિમોચન કરવામાં આવેલું છે. તો તેમ પણ પૂછાય કે ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવેલું, તો પણ યાદ રાખવાનું છે ઉપરાષ્ટ્રપતિ શ્રી વેંકૈયા નાયડુ. એના પછીની વાત કરીએ તો રશિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે તાજેતરમાં કોને આપવામાં આવેલો છે? તો ખબર છે, બધાને ખબર પડી ગઈ છે, ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને 12 એપ્રિલના રોજ ફ્રાન્સના જે રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુનિત એમના દ્વારા, સોરી ફ્રાન્સના નહીં, રશિયાના જે રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુનિત, બરાબર, એમના દ્વારા સર્વોચ્ચ નાગરિક સન્માન છે જે રશિયાનો, બરાબર, એ કોને આપવામાં આવશે? વડાપ્રધાન આપણા ભારતના નરેન્દ્રભાઈ મોદીને આપવામાં આવશે. બરાબર, તો રશિયાનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે એનું નામ પણ યાદ રાખવાનું છે, ઓર્ડર ઓફ સેન્ટ એન્ડ્રુ ધ એપોસ્ટલ ધ ફર્સ્ટ. નામ બહુ અટપટું છે, બે ત્રણ વાર બોલશો ત્યારે યાદ રહેશે. ઓર્ડર ઓફ સેન્ટ એન્ડ્રુ ધ અપોસ્ટલ ધ ફર્સ્ટ, બરાબર, આ રીતનું આખું નામ છે. 3-4 વખત વાંચશો એટલે ઓટોમેટિક યાદ રહી જશે. ત્યાર પછીની વાત કરીએ તો આ એવોર્ડ છે, બરાબર, એની શરૂઆત ક્યારથી થઈ હતી, ક્યારે બનાવવામાં આવેલો હતો? તો 1698ની અંદર સાર પીટર ધ ગ્રેટ દ્વારા છે આ એવોર્ડ બનાવવામાં આવેલો હતો અને એમના દ્વારા શરૂઆત કરવામાં આવેલી હતી આ એવોર્ડ દેવાની, બરાબર. તો હવે આ એવોર્ડ છે, બરાબર, ચીનના રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ, એમને પણ આ એવોર્ડ છે એનાયત કરવામાં આવેલો હતો. વર્ષ ક્યારે કરવામાં આવેલો હતો? વર્ષ 2017માં ચીનના રાષ્ટ્રપતિ છે શી જિનપિંગ, એમને પણ આ એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા હતા વર્ષ 2017માં. અને હાલમાં આપણા ભારતના વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી, બરાબર, જે ભારત માટે ખૂબ જ પ્રાઉડ ફીલ કરવાની બાબત છે, કેમકે આ રશિયાનો ખૂબ જૂનામાં જૂનો એવોર્ડ છે અને સર્વોચ્ચ નાગરિક સન્માન ગણાય છે રશિયાનું, એટલે ભારત માટે હું તો બહુ જ પ્રાઉડ ફીલ કરવા જેવી બાબત છે, બરાબર. અત્યાર સુધી કોઈ પણ પીએમને આટલા બધા એવોર્ડ નથી મળેલા જેટલા આપણા ભારતના પીએમ નરેન્દ્રભાઈ મોદીને મળેલા છે, બરાબર. હવે બીજી વાત કરીએ તો કયા કયા એવોર્ડ છે અત્યાર સુધીમાં નરેન્દ્રભાઈ મોદીને મળેલા છે, તો એના વિશે થોડીક ચર્ચા કરીએ. તો સંયુક્ત અરબ અમીરાતનો જે સર્વોચ્ચ નાગરિક સન્માન છે ઝાયદ મેડલ, એ પણ તાજેતરમાં જ આપેલો છે, બરાબર, ઝાયદ મેડલ પણ હમણાં જ મળેલો છે સંયુક્ત અરબ અમીરાતનો, બરાબર. ત્યાર પછીની વાત કરીએ તો યુએઈ છે, બરાબર, એમની એની રાજધાની છે આબુધાબી, અને ત્યાંના જે પ્રિન્સ છે મોહમ્મદ બિન સલમાન, બરાબર, સોરી અહીં ભૂલ છે,
મોહમ્મદ બિન અલ નાયદા હશે. ત્યાર પછીની વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, બરાબર, એમને તાજેતરમાં દક્ષિણ કોરિયાનો પણ જે સિઓલ પીસ પુરસ્કાર છે, સિઓલ શાંતિ પુરસ્કાર કયો કે સિઓલ પીસ પુરસ્કાર કયો, એમનાથી પણ સન્માનિત કરવામાં આવેલા હતા. ત્યાર પછી યુનાઇટેડ નેશન્સનો જે ચેમ્પિયન્સ ઓફ ધ અર્થ નામનો એવોર્ડ છે, એમનાથી પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સન્માનિત કરવામાં આવેલા હતા. તો ખૂબ જ ગર્વની બાબત કહેવાય આપણા માટે કે આટલા બધા જે ભારતના પ્રધાનમંત્રીને એટલા બધા જુદા જુદા દેશોના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવે છે. આપણો ભારતનો સર્વોચ્ચ નાગરિક સન્માન છે કયો છે, ભારત રત્ન, બરાબર. હવે કોમેન્ટમાં જણાવજો કે ભારત રત્ન તાજેતરમાં કોને કોને આપવામાં આવ્યો છે. વર્ષ 2018-19 દરમિયાન જે ભારત રત્ન આપવામાં આવેલો હતો, બરાબર, કુલ 3 વ્યક્તિને આપવામાં આવેલો હતો. એટલી હિંટ આપી દઉં કયા 3 વ્યક્તિને મળેલો હતો, બરાબર. તો એનો જવાબ નીચે કોમેન્ટમાં આપજો, જોઈએ કેટલાને ખબર છે. હવે સરસ્વતી સન્માન છે વર્ષ 2018નો, એ તાજેતરમાં કોને આપવામાં આવેલો છે, બરાબર. તો શિવા રેડ્ડી છે, જેમને વર્ષ 2018નું સરસ્વતી સન્માન માટે પસંદ કરવામાં આવેલા છે. તેઓ તેલુગુ ભાષાના કવિ છે. પ્રશ્ન એમ પણ પૂછાય તાજેતરમાં સરસ્વતી સન્માન કોને આપવામાં આવેલું, તો જવાબ યાદ રાખશું, શિવા રેડ્ડી. એવી રીતે પણ પૂછાય કે તાજેતરમાં સરસ્વતી સન્માન શિવા રેડ્ડીને આપવામાં આવેલું, તેઓ કઈ ભાષાના કવિ હતા, તો યાદ રાખવાનું છે તેલુગુ. ત્યાર પછી સરસ્વતી સન્માનના ઇનામ રૂપે કેટલી રકમ અથવા તો શું શું અપાય છે એ યાદ રાખવું જરૂરી છે. તો ઘણી વખત આવો પણ પ્રશ્ન નીકળતો હોય છે, જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે, ગુણ સેવાની તૈયારી કરે છે, એના માટે બહુ અગત્યનું. તો 15 લાખ રૂપિયા ઇનામ રૂપે એક શિલ્ડ અપાય છે અને એક પ્રમાણપત્ર અપાય છે. 15 લાખ, એક શિલ્ડ અને એક પ્રમાણપત્ર, કુલ એટલી વસ્તુ છે જે સરસ્વતી સન્માન તરીકે આપવામાં આવે છે, બરાબર. ઓકે ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોની અંદર એટલું રાખશું. વિડીયો સારો લાગેલો તો લાઇક કરી દેજો, તમારા મિત્રોની સાથે જેટલા વોટ્સએપ ગ્રુપ હોય, ફેસબુકમાં હોય, તો દરેક જગ્યાએ શેર કરજો. સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે મળતા રહીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. ફરી પાછા નવા કરંટ અફેરમાં મળતા રહીશું. તો વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.